હાય ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય યુટ્યુબ ચેનલ કુકિંગ ફૂડિંગ. તો આજે હું તમારી સાથે લઈને એક યુનિક છે, એક નવો જ નાસ્તો છે. એ લઈને હું આવી છું પાપડ ખાખરાનો ભૂકો. અને ઘઉં ને બાજરામાંથી આ બને છે એકદમ સરસ યુનિક નાસ્તો. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. એક બાઉલ લેવાનું છે, એમાં 1 કપ આ ઘઉંનો લોટ છે. એ રોટલીનો જ લેવાનો છે, રેગ્યુલર આપણે જેનો લોટ આવે એ જ લેવાનો છે. અને 1/4 કપ આપણે બાજરાનો લોટ લેવાનો છે. ઘઉંનો લોટ વધારે અને બાજરાનો લોટ થોડોક ઓછો લેવાનો છે, જેથી આપણા ખાખરા એકદમ સરસ થાય. તો આપણે એમાં એડ કરવાનો છે. હવે આપણે બધું મિક્સ કરી લઈશું લોટ. હવે પાણી લેવાનું છે, તો અમે 1 કપ પાણી લીધું છે અને થોડું પાણી એડ કરી અને આપણે લોટ બાંધવાનો છે. રોટલી જેવો જ લોટ બાંધવાનો છે આપણે. આવી રીતે એકદમ સરસ લોટ બાંધી લેવાનો છે. આમાં કોઈ મોણ નથી એડ કરવાનું, મીઠું એડ નથી કરવાનું, કંઈ પણ એડ નથી કરવાનું. ખાલી પાણીથી જ લોટ બાંધવાનો છે. એકદમ સરસ કોણવી લેવાનો છે લોટ અને બાંધી લેવાનો છે. તો આપણો લોટ એકદમ સરસ બંધાઈ ગયો છે સરસ રીતે. અને પાણી પણ આપણે એટલું જોયું, બાકી એટલું આપણું વધ્યું છે. તો ફ્રેન્ડ્સ, એકદમ આપણે કોણવી લેવાનો છે લોટ. તેલથી કે કાંઈ જ કોણવાનો, આમનામ જ કોણવી લેવાનો છે. અને આપણે એના નાના નાના લુવા વાળવાના છે. ખાખરા બનાવવાના છે એટલે આપણે એકદમ સરસ લુવા વાળી લેવાના છે. નાના મોટા તમારી મનપસંદ ખાખરા તમે લોટ કરી શકો છો. તો આપણે આવી રીતે બધા જ લુવા વગર લેવાના છે. અને આપણે હવે ખાખરા વણવાના છે. તમે લોટમાં પણ થોડુંક ડસ્ટ કરી અને તમે ખાખરા વણી શકો છો. તો આવી રીતે બધા જ વણી લેવાના છે આપણે. બહુ જાડાઈ નહીં, બહુ પતલાઈ નહીં, એવી રીતે મીડિયમ આપણે વણવાના છે. આવી રીતે એટલા વણવાના છે. બહુ પતલા વણશો તો પછી એકદમ પાપડ જેવા થઈ જશે, એટલે મીડિયમ વણવાના છે. તો આપણે આવી રીતે બધા વણી લેવાના છે. પરોઠા જેવા આપણે થોડાક ઠીક રાખવાના છે, જેથી આપણે સુકાઈ ન જાય અને એકદમ કડક નથી જાય. તો આપણા બધા જ ખાખરા વણાઈ ગયા છે. હવે આપણે શેકી લેશું. એક લોઢી લેવાની છે. લોઢી ગરમ થાય એટલે આપણે ખાખરામાં એડ કરવાનું છે અને શેકી લેવાના છે આવી રીતે. આવી રોટલીને જેમ શેકી લેવાના છે. તમે ગેસ ઉપર ભાઠા પણ એડ કરી શકો છો અને આમનામ પણ શેકી શકો છો. આવી રીતે ધીમે ધીમે દબાવી અને શેકી લેવાના છે. કાચા ના રહે એવી રીતે શેકી લેવાના છે. તમે આવી રીતે ભાઠામાં નાખી શકો છો. અને ફૂલે તો કંઈ વાંધો નહીં, આપણે એનો ભૂકો જ કરવાનો છે એટલે. તો આવી રીતે આપણે એકદમ સરસ રીતે શેકી લેવાના છે. તો ફ્રેન્ડ્સ, આ બધા ખાખરા આપણા એકદમ સરસ રીતે શેકાઈ ગયા છે. આવી રીતે શેકી લેવાના છે બધાય. જોયું ફ્રેન્ડ્સ, આવી રીતે બધા શેકી લેવાના છે. અને આપણે શેકાઈ જાય એટલે 4-5 કલાક આગળ એકદમ ઠંડા થવા દેવાના છે. તો 4-5 કલાક થઈ ગઈ છે. તમે જોઈ શકો છો આપણા એકદમ ઠંડા થઈ ગયા છે. ગરમ હશે તો ભૂકો નહીં થાય બરાબર, અને જો ઠંડા હશે ને તો એકદમ સરસ રીતે ભૂકો થઈ જશે. તો હવે આપણે મોટું બાઉલ લેવાનું છે અને આ ઠંડા થયેલા આપણે જે ખાખરા છે એને એકદમ સરસ ભૂકો કરી લેવાનો છે. તો આવી રીતે એકદમ સરસ ભૂકો થઈ જશે. જો ફ્રેન્ડ્સ, એકદમ ભૂકો થઈ ગયો ને. જો ગરમ હશે ને તો વાર લાગશે ભૂકો થતા, એટલે 4-5 કલાક અગાઉ જ આપણે ખાખરા બનાવી લેવાના. આવી રીતે એકદમ સરસ ભૂકો કરી લેવાનો છે. બહુ એકદમ વધારે ભૂકો પણ નથી કરવાનો, આખો પાકો રાખવાનો છે. તો ફ્રેન્ડ્સ, અમે પાપડ ઓલરેડી પહેલેથી શેકી લીધા છે. 8 આપણે ખાખરા હતા, 8 મારે પાપડ શેકવાના છે. આપણે જેમ સેમ માપ લેવાનું છે, જેટલા ખાખરા હોય એટલા જ આપણે પાપડ લેવાના છે. અને અડદના પાપડ લેવાના છે. એકદમ સરસ એનો પણ ભૂકો કરી લેવાનો છે. એકદમ ભૂકો નહીં, આખો પાખો રાખવાનો છે. બહુ ઝીણો ભૂકો નથી કરવાનો, એટલે બાઈટમાં આપણે સરસ આવે. અડદના પાપડનો ટેસ્ટ સરસ આવે છે. આપણે બધા જ ભૂકો થઈ ગયો છે. ખાખરાનો ભૂકો થઈ ગયો છે, પાપડનો પણ ભૂકો થઈ ગયો છે. બધું મિક્સ કરી લેવાનું છે. બધું મિક્સ કરી અને આપણે મસાલા કરવાના છે. તો આપણે અડધી ચમચી આપણે હિંગ એડ કરવાની છે અને 1 ચમચી મરચું એડ કરવાનું છે. અને 1 ચમચી આપણે ધાણા જીરું એડ કરવાનું છે.
આમાં મીઠું નથી એડ કરવાનું ફ્રેન્ડ્સ, અને 1 ચમચી હું ઓઇલ એડ કરું છું. સિંગ તેલ છે, તમે ગમે તે તેલ લઈ શકો છો. મીઠું આમાં એડ કરવાનું જ નથી, કેમ કે ઓલરેડી આ પાપડમાં પણ મીઠું હોય છે અને આમાં ટેસ્ટ પાપડનો ખારો જ હોય છે પાપડનો, એટલે મેં આમાં એડ નથી કર્યું. જો તમારે એડ કરવું હોય તો તમે એડ કરી શકો છો, ચાખીને એડ કરજો. બધું મિક્સ કરી લેશું. જો તમને તેલ ઓછું લાગતું હોય તમે એડ કરી શકો છો. તો આપણો પાપડ ખાખરાનો ભૂકો રેડી છે. તમે આમાં ચાટ મસાલો પણ એડ કરી શકો છો. તો આપણે એક બાઉલમાં એડ કરી દઈએ. તો આવી રીતે ફ્રેન્ડ્સ આપણે પાપડ ખાખરાનો ભૂકો રેડી છે. તમે આમ નામ પણ ખાઈ શકો છો. તમે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો અને ચા સાથે પણ ખાઈ શકો છો. તો આવી રીતે ફ્રેન્ડ્સ આ પાપડ ખાખરાનો ભૂકો રેડી છે. અને હવે તમને બીજી રીતથી પણ બતાવું, એ પણ તમે મારો વિડીયો એન્ડ સુધી જોજો કે હું આ કેવી રીતે આને ચાટ બનાવું છું. તો આવી રીતે તમે ખાઈ શકો છો અને એ ચાટના રૂપમાં પણ તમે ખાઈ શકો છો. તો આ ડુંગળી છે એકદમ મેં સુધારી લીધી છે અને આમાં એડ કરવાની છે. ટમેટા છે એ પણ એકદમ મેં ઝીણા સુધારી લીધા છે, એ પણ આપણે એડ કરવાના છે. આમાં તમે દાડમ એડ કરી શકો છો. આમાં કોથમીર છે, આ ઝીણી સેવ છે એ ઝીણી સેવ પણ તમે એડ કરી શકો છો. આમાં એ પણ સરસ ટેસ્ટ આવે છે એનો, ક્રન્ચી. તમે આવી રીતે પણ બનાવીને ખાઈ શકો છો. અને આ ચાટ મસાલો છે એ પણ આમાં અડધી ચમચી ચાટ મસાલો એડ કરવાથી પણ ટેસ્ટ સરસ આવે છે. આમાં કોથમીરમાં એડ કરવાની છે, થોડીક કોથમીર એડ કરવાની છે. ફ્રેન્ડ્સ આમાં તમે આંબલીની ચટણી એડ કરી શકો છો, લીલી ચટણી એડ કરી શકો, લાલ ચટણી એડ કરી શકો છો અને તમે ભેળની જેમ ખાઈ શકો છો. અને આવી રીતે કોન પાપડના બનાવીને તમે એમાં પણ એડ કરી અને બાળકોને તમે આપી શકો છો. તો આવી રીતે મેં પાપડના કોન કર્યા છે. એમાં આપણા પાપડ ખાખરાનો ભૂકો એડ કરવાનો છે. આવી રીતે આપણામાં એડ કરી દેવાનો છે. આવી રીતે આમાં એડ કરી અને તમે એમાં ઉપર બધો મસાલો એડ કરીને તમે બાળકોને આપી શકો છો. એ પણ સરસ લાગે છે. તેમાં એકદમ ઝીણી ચોપ કરીને ડુંગળી એડ કરી શકો છો, સેવ ટમેટા એડ કરી શકો છો, ચાટ મસાલો એડ કરી શકો છો, દાડમ એડ કરી શકો છો. બધી ચટણી જો બાળકો ખાતા હોય તો તમે આમાં ચટણી પણ એડ કરીને આપી શકો છો. હા, બાળકોને તમે કોન જેવું બતાવો તો બાળકો તમને હોશેથી ખાશે, ભેળ જેવું લાગશે. તો આવી રીતે તમે ચાટ મસાલો ઉપર છાંટી અને તમે આપી શકો છો. તો ફ્રેન્ડ્સ આપણે આવી રીતે બંને કોન ભરી અને મેં તૈયાર કર્યા છે. ફ્રેન્ડ્સ ઘણા લોકો તો ખાખરા રેડીમેડ આવે છે એમાં ભૂકો કરતા હોય છે પાપડનો. મેં તો બાજરા ઘઉંનો ખાખરા ઘરે બનાવી અને મેં ભૂકો કરીને આ તૈયાર કર્યું છે. તો તમે મારો વિડીયો એન્ડ સુધી જોજો, એકદમ યુનિક છે અને ચા સાથે તો બહુ મસ્ત લાગે છે. તમે એ પણ ટ્રાય કરજો, ચા સાથે ખાવાની એ પણ બહુ સરસ લાગે છે. અને યુટ્યુબમાં તમે કે આ વિડીયો જોયો જ નહીં હોય, આ પહેલી વાર મેં આ વિડીયો છે, તમે જોજો. અને આઈ હોપ તમને અમારો પાપડ ખાખરાનો ભૂકો ગમ્યો હશે. તો લાઈક કરો, મારો વિડીયોને શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. સબસ્ક્રાઈબ ફ્રી છે, બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા. થેન્ક યુ.